ચલો આજે આપણે હેલ્થ વેલ્થની વાત કરીએ, એપિસોડ નંબર 4. અને આજે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક પર આપણે વાત કરીશું, માનસિક સ્વાસ્થ્ય. અને આપણી સાથે છે જ્યોતિબેન શાહ, આપણું સરસ અમેઝિંગ ટ્રાન્સલેટર. અને આજે ડોક્ટર ધ્રુતિ કોન્ટ્રાક્ટર આપણી સાથે વાત કરશે માનસિક સ્વાસ્થ્ય ને લગતી. થેન્ક યુ. સો ડોક્ટર ધ્રુતિ, તમે મેન્ટલ હેલ્થમાં કેવી રીતે તમને ઇન્ટરેસ્ટ આવી ગયો? Mental health has been important most of my life, and I think it's more important than any other health condition people can have. સો માનસિક સ્વાસ્થ્ય ડોક્ટર ધ્રુતિના લેખે બહુ જ અગત્યની એક બ્રાન્ચ છે. બીજા બધા સ્વાસ્થ્ય કરતા એને એવું લાગે છે કે માનસિક સ્વાસ્થ્યને બહુ જ માન્યતા આપવી જોઈએ. We work hard to eat well, work out, and keep our body healthy, but we don't do anything to keep our mind healthy. And when we don't, a lot of consequences happen that people don't realize. સો એ કહે છે કે આપણો ખોરાક આપણે સાચવીએ છીએ, આપણે જરૂરી એક્સરસાઇઝીસ કરતા હોય છે શરીરને સાચવવા માટે, પણ આપણે મગજને માનસિક સ્વાસ્થ્ય માટે બહુ કરતા નથી હોતા, એટલે ઘણા લોકો એ બાબતમાં બહુ પાછળ પડી જતા હોય છે. So when I was younger, excellent student, great grades, leadership, everything, but I had difficulty with mental health myself, and that's where my interest began. સો એ નાની હતી ત્યારે ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, સરસ એના બધા માર્ક્સ આવતા હતા પરીક્ષાઓમાં, અને બધાને એ ગ્રુપ લીડર તરીકે પણ સારો ભાગ ભજવતી હતી, પણ એ દરમિયાન પણ એને થોડીક માનસિક વીકનેસ હતી, માનસિક જરૂરી હતી એને કે માનસિક સ્વાસ્થ્ય માટે એને પણ મદદની જરૂર હતી એવું લાગ્યું. What kind of symptoms were you having, like when we start? Right. So I had a lot of stress, which I couldn't manage well. So I felt very sad and overwhelmed, and then almost crushed from that feeling. સો ખૂબ જ જીવનમાં બહુ જ લાગતો હતો, સ્ટ્રેસ આખો રહેતો હતો, અને એના લીધે એને એવું જ લાગતું હતું કે બહુ જ દુઃખ આમ લાગે અંદર, પછી એકદમ પ્રેશર એટલે જાણે કે ચારે બાજુથી એ આમ ઘૂંઘળાઈ જતી હોય એવું લાગતું હતું, અને પોતાની જાતને કોઈ મદદ કરી શકે નહીં એવું લાગતું હતું, અને આખો દિવસ જાણે ગમગીન રહેતી હતી, સેડ રહેતી હતી. I had friends, I had loving family, I had everything in the world. So someone could say you have no reason to feel stressed or sad, but I still did. સો મિત્રો હતા, પ્રેમાળ કુટુંબ છે, બધું જ આજુબાજુ હતું, એવું નતું કે આજુબાજુ કોઈ છે નહીં, એકલી હતી એવું પણ નથી, પણ અંદરથી એને જે એકલપણું લાગતું હતું અને દુઃખદ થોડી અનુભવ થતો હતો, એ એનાથી એને છૂટાયો જ નહીં. એમ ભલે બધા આજુબાજુ હતા તો પણ એવું જ લાગતું હતું કે હું એકલી છું. Yeah, so આ ટોપિક આ ટાઈમે શું કામ વાત કરી છે? બીકોઝ આપણે બધા સ્ત્રીઓ એક સાથે વાત કરીએ છીએ આપણે હેલ્થની માટે, અને સ્ત્રીઓની અંદર જ્યારે બી આપણને કશું થાય તો ડોક્ટર આપણે કહે કે તો જસ્ટ પાગલ છે, ને કે ઇમોશનલ છે, ડ્રામેટિક છે, એ બધા શબ્દ યુઝ કરે, ને કે આપણા ફેમિલી બી એવું કહે કે તું ખાલી તું પ્રાર્થના કર,
ભગવાનનું નામ લે અને પછી ઊંઘી જાય અને બધું જતું રહેશે. પણ આ ટાઈમ જે કોવિડની ટાઈમને પછી બધા આપણા નાના છોકરા જે છે એમના અંદર કેટલું બધું એન્ઝાયટી વધ્યું છે, ડિપ્રેશન વધ્યું છે, અને આ જે સુસાઇડના થોટ્સ હોય એ બી વધ્યા છે. એટલે આ ટાઈમે આપણે વાત ના કરીએ ને તો we would be violating everything that we're trying to do here. સો ડોક્ટર હિના આમ તો મોટા ભાગે ગુજરાતીમાં જ બોલ્યા છે, પણ તો એટલું આમ સંક્ષેપમાં કહી દઉં કે કહેવાનું એવું છે કે સ્ત્રીઓ મોટા ભાગના લોકો બહુ જ સહનશીલતા ધરાવતી હોય છે, અને સ્પેશિયલી આપણા સમાજમાં તો એવું જ કે સ્ત્રીઓએ બહુ બોલવાનું ના હોય, એ લોકોએ બધું સહન જ કરવાનું હોય. ભલે જે કંઈ થતું હોય નાનું મોટી વસ્તુ એ લોકોને મગજમાં બોધર થતી હોય કે શારીરિક બોધર થતી હોય, બહુ એનું એક્સપ્રેશન કરવાનું હોતું જ નથી. તમે તો બધું હેન્ડલ કરી શકો એવું જ માનતા હોય છે બધા, અને બધા શાંતિથી એવું જ કે તમે તમારે શાંતિથી પ્રાર્થના કરો અને તમે ઘર સંભાળો, બધું સારું થઈ જવાનું છે, તમને કંઈ થાય નહીં એમ. અને પોતે પણ એવું માનતા જ હોય છે કે હું બહાદુર છું, મને કંઈ થાય જ નહીં. પણ આ કોવિડના પછી જે થયું છે સ્પેશિયલી છોકરાઓમાં જે જોવા મળે છે કે જાત જાતના, ભલે હોશિયાર છોકરાઓ હોય, લવિંગ ફેમિલી, પ્રેમાળ ફેમિલી રહેતા હોય, એ છોકરાઓને પણ હવે માનસિક બીમારીઓ શરૂ થઈ ગઈ છે, અને એ લોકોને પણ ઘણીવાર એકલપણું લાગતું હોય છે, અંદર ને અંદર આમ દુખી રહ્યા કરતા હોય છે, મૂંઝવણમાં હોય છે. સો એ બધા આપણે જોઈએ છે આપણી આજુબાજુ જે, એને આપણે જો એને આપણે શું કહેવાય, એડ્રેસ નહીં કરીએ, હવે એડ્રેસનો મને શબ્દ નથી યાદ આવતો, પણ જો એને આપણે સમજી નહીં શકીએ તો પછી વધારે મુશ્કેલમાં પડીશું. એટલે અત્યારે આ વસ્તુઓને આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. અને અત્યારે તમે માનો કે ના માનો, મારો છોકરો હાઈસ્કૂલમાં છે, એમ બધા 10 ફ્રેન્ડમાંથી એટલીસ્ટ 6 કે 7 વાત કરી છે કે આઈ ડોન્ટ વોન્ટ ટુ લીવ, કે આઈ વોન્ટ ટુ ડાય. અને એમાંથી એટલીસ્ટ 2 કે 3 ને અટેમ્પ્ટ કર્યા છે સુસાઇડ. તો એ તો કેટલું ભયંકર વાત છે કે આટલું બધું ચાલે છે, આટલું બધું એન્ઝાયટી ચાલે છે, આટલું બધું ડિપ્રેશન ચાલે છે, અને આ છોકરા કોની સાથે વાત કરવાના છે? ભલે તમારું માનસિક હેલ્થ બરાબર હોય, પણ તમારા છોકરા કોની સાથે વાત કરવાના છે? તમારી સાથે વાત કરવાના છે ને. એટલે આપણે આ વાત વધારે કરીએ. તો પછી જ્યારે તમે ટ્રીટમેન્ટ લીધું તો તમારા મા બાપ કે તમારા ફેમિલી ને બતાવ્યું હતું કે આ ચાલે છે? Well, the first issue was that I was lucky enough and brave enough to get help myself. Because I didn't tell anyone, because that's the problem. You feel embarrassed. હા, સો ધૃતિનું કહેવું એવું છે કે એ જાતે જ પોતે બહાદુર અને હોશિયાર થઈને પોતાની તબિયતની અને ખાસ તો માનસિક સ્વાસ્થ્ય માટે એણે મદદ લેવાનું નક્કી કર્યું, અને એ જાતે જ ડૉક્ટર શોધીને એની પાસે ગઈ. એણે કોઈને કહ્યું પણ નહોતું ઘરમાં કે મને આવું થઈ રહ્યું છે, કારણ કે યુઝ્યુઅલી એવું જ હોય છે, મનમાં શરમ આવે, બસ આ વાતને કોઈ પણ એકબીજાની સાથે વાત કરવાની કે ડિસ્કસ કરવાની કે ઇવન એડમિટ કરવા માટે પણ ઘણી વાર તો શરમ આવતી હોય છે. પણ ધૃતિના કેસમાં એવું નહોતું, એને ખબર પડી કે મારે મદદની જરૂર છે, અને તરત જ એ મદદને શોધવા ગઈ. So eventually I told my parents, and they were supportive because they saw at first how sad and down I was, and then how I got better. સો પહેલા એને એના મમ્મી પપ્પાને, મા બાપને વાત કરવાનું નક્કી કર્યું, અને એ લોકોને ખ્યાલ આવી ગયો, કારણ કે પહેલા ધૃતિ સુનમુન રહેતી હતી, દુઃખી રહેતી હતી, પણ ધીમે ધીમે જેમ એની ટ્રીટમેન્ટ વધવા માંડી ત્યારે અને મદદ એને લેવા માંડી, પછી એનું આખું પરિવર્તન થઈ ગયું, અને એ ધીમે ધીમે હવે પોતાના પહેલાના જેવી હસતી ધૃતિ થઈ ગઈ એમ. But after even the first treatment, there were many times I stopped the treatment myself because I said, I feel better. I don't need it anymore. Then I would start it again when I felt bad. I would stop it again, back and forth. Until finally I realized that this is just
like a regular medicine, like Mhm. diabetes medicine. This is something I need. Mhm. And I felt at peace. સો શરૂઆતમાં ધ્રુતિ દવા ચાલુ કરે અને પછી સારું લાગે એટલે પાછી બંધ કરી દે. પછી ખરાબ એને પાછું એવું લાગે કે મારું હવે પાછું કન્ડિશન થોડું ઓછું થવા પહેલા જેવું નથી અને મારે જરૂર છે દવાની એટલે પાછી ચાલુ કરે પાછી બંધ કરે. પણ ધીમે ધીમે એને ખ્યાલ આવી ગયો કે આ રીતે ચાલશે નહીં. આ પણ એક જાતની માનસિક સ્વાસ્થ્યની દવા જે છે, જેમ શારીરિક સ્વાસ્થ્ય માટે લોકો ડાયાબિટીસ થયો હોય રોજે તમે સવાર સાંજ કે રેગ્યુલર નિયમિત દવાઓ લે છો, એ પ્રમાણે મારે પણ આ દવા નિયમિત ચાલુ રાખવી જ પડશે. તો જ મને મારું માનસિક સ્વાસ્થ્ય સચવાઈ રહેશે. And the thing I wanted to say about symptoms is that when you learn about mental health, not all mental health problems present the same way. That some patients and people act way too aggressive or too happy or too it's not always sadness. That's the symptom. There's many other symptoms for mental health. So માનસિક સ્વાસ્થ્યના જાત પ્રકારની હોય છે ને જાત એના સિમ્પટમ્સ હોય છે, કારણ કે કોઈ લોકોને એકદમ દુઃખી અનુભવ થતો હોય, કોઈ લોકો એકદમ સુખમાં અનુભવ કરે, કોઈ લોકો એકદમ જુસ્સો કરે અને ગુસ્સો કરે, અને ઘણા લોકો એકદમ દુઃખી થઈ જાય ને એકદમ સૂઈ રહે આખો દિવસ. જાતના બધા એના પ્રકારો હોય છે. એટલે એ સમજવાનું બહુ અગત્યનું છે કે માનસિક સ્વાસ્થ્ય એટલે શું અને કેવા કેવા જુદા જુદા પ્રકારના હોઈ શકે. આપણે એક વાત જે ડોક્ટર ધૃતિએ કીધું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે માનસિક સ્વાસ્થ્ય એટલે chronic problem. It is like any other disease. અને કોઈ વાર એવું થયું હોય કે આપણે કેમિકલ ઇમ્બેલેન્સ કહેવાય, જે બ્રેઇનની અંદર તમારું કેમિકલ્સ બરાબર બેલેન્સમાં ના હોય એટલે તમને ડિપ્રેશન થાય, ને કે તમને બાયપોલર ડિઝીઝ થાય, ને કે તમને મેનિક થાય. પણ કોઈક વાર તમારું સિચ્યુએશન બી એવું આવે કે જે રીતે મારા પપ્પા હમણાં પાસ થયા, એમના પછી મને લાગે છે કે મારે હવે કેવી રીતે મારે ઉઠવાનું છે, કેવી રીતે કામ કરવાનું છે, કશું એવું મૂડ બી નથી. બટ દેટ ડઝન્ટ મીન કે એ સિચ્યુએશનના લીધે એવું થયું તો મારે ટ્રીટમેન્ટ ના લેવું જોઈએ. જેવી રીતે ડાયાબિટીસમાં તમને ડાયાબિટીસ ચાઇલ્ડહુડમાં થાય તો એવું કહેવાય કે તમારે ઇન્સ્યુલિન નથી બોડીમાં, પણ તમે મોટા થઈને તમે વેઇટ ગેઇન કરો, એક્સરસાઇઝ ના કરો, પછી તમને ટાઈપ 2 ડાયાબિટીસ થાય તો એને બી જરૂર પડે કે નહીં ટ્રીટમેન્ટ? જરૂર પડે. એટલે even if it's inflicted from a situation or as a chemical imbalance, you have to think of it as an ongoing disease. So માનસિક સ્વાસ્થ્ય કોઈ બીજા પણ રોગોની જેમ એ એકવાર જો આવી જાય તો પછી મોટા ભાગે ચાલુ ને ચાલુ જ રહેતો હોય છે. એવું નથી કે એ એકવાર થયો, પરિસ્થિતિના લીધે એ ઊભો થયો એ અનુભવ એકવાર, તો પછી એ કદાચ થોડા વખતમાં જતો રહેશે. ઘણીવાર ડાયાબિટીસમાં જેમ એવું હોય છે કે બાળકને જન્મથી ઇન્સ્યુલિન શરીરમાં ના બનતું હોય તો એને ડાયાબિટીસ કહેવાય. પણ ઘણા ડાયાબિટીસ એવા હોય કે તમે મોટા થાઓ અને પછી તમારી શારીરિક તબિયતને તમારે ધ્યાન ના આપો, તમે કસરત ના કરતા હોય અને વજન વધતું જ જાય, તમારું ખાવા પીવાનો કોઈ જાતનો કંટ્રોલ ના રાખતા હોય, તો પછી ડાયાબિટીસ થાય તો પણ ડાયાબિટીસ થયો જ કહેવાય. એના માટે પણ દવા લેવી જ પડે, પહેલેથી થયો હોય કે પછી થયો હોય. પણ એકવાર ડાયાબિટીસ તમને થયો તો દવા જેમ કન્ટિન્યુઅસ લેતા હોય એવી રીતના માનસિક સ્વાસ્થ્ય માટે પણ જો દવા તમને એકવાર આપે ડોક્ટર, તો પછી એ પણ સતત ચાલુ રાખવી પડે અને એ બહુ જરૂરી છે. અને ટ્રીટમેન્ટમાં ખાલી દવા નથી, એટલે એ બી ઇમ્પોર્ટન્ટ છે કે તમને દવા મળે અને તમારે દવા લેવી જોઈએ, પણ એની સાથે સાથે થેરપી બી હોવું જોઈએ અને એની સાથે સાથે બીજા બી ટ્રીટમેન્ટ જે દવા નથી, પણ બધું એક સાથે તમારે કરવું જોઈએ. બીકોઝ ખાલી દવા લો તો તમારું અસર નથી થવાનું.
right? Yeah, no, it's not enough. It's not enough because you need to learn coping skills. Coping skills are things that, I guess, for example, when you have stresses, you need to be able to manage stress in a certain way. And you need to learn those things, or you also need someone to talk to process your feelings. And that's the same as working out. You need to exercise your brain in a better way. That's what that is therapy. હા સો સ્વાસ્થ્ય માટે ખાલી દવા એ એકલો ઉપાય નથી. બીજા 2-4 જાતના પણ ઉપાયો હોય છે જે એક સાથે બધું ચાલતું હોય છે. દવા પણ લેવાની હોય છે, એ સાથે સાથે તમારા મગજને, મનને પણ એક જાતની ટ્રેનિંગ આપવી પડે છે કે કેવી રીતના જુદા જુદા સિચ્યુએશનમાં, જુદા જુદા પ્રસંગોમાં તમે કઈ રીતે રિસ્પોન્ડ કરો છો, રિએક્ટ કરો છો, અથવા તો તમે વાતચીત, કોઈની સાથે વાતચીત કરવાની, અને એ વાતચીતમાંથી તમે શું શીખવો છો, એ બધું જો એક સાથે પ્રયોગ બધા કરવાના હોય છે. અને એના માટે બહુ એક જાતની આપણે ટ્રેનિંગ લેતા હોય એવી રીતના એમાં કરવાનું હોય છે. એક જ વસ્તુ નથી, એનો ઉકેલ એક જ નથી, 2-4 વસ્તુઓ સાથે વર્ક થાય છે. પછી અને એક બીજું વસ્તુ કે જે આપણા કમ્યુનિટીની અંદર જે છે કે આપણે વાત ના કરવી જોઈએ. જે રીતે મા બાપને તમે કીધું, પછી મા બાપે કીધું હશે કે આપણે બધાને ના બતાવીએ, બીકોઝ લોકો પછી શું કહેશે, આપણા ફેમિલીના માટે શું કહેશે અને તારા માટે શું કહેશે. એ જે આપણી અંદર જે ડર છે, જે તમને ફેમિલીની અંદર રાખો, તો પછી શું થાય કે આપણી અંદર જ્યારે બી આવા સિમ્પટમ્સ આવતા હોય કે એન્ઝાયટી હોય, એકલાપન હોય કે સુસાઇડનું થોટ હોય, તે આપણે કોઈની સાથે વાત ના કરીએ ને, તો આપણે પેલું મિરર કેવી રીતે મળે કે તારા લાઈફમાં કશું થયું છે, ચલો આપણે વાત કરીએ, right? Because sometimes we are so sick, we don't realize we're sick. And if we can't talk to the people that know us the most, we don't have a reflection of something has changed. Just like your parents were able to see that at one point you weren't doing well and another point you're doing well. It's like, who is going to intervene and say, let's talk because things are a little different with you right now. So, જરૂરી એ છે ખાસ તો કે એકવાર ખબર પડે કે આપણે માનસિક સ્વાસ્થ્ય માટે કોઈની મદદ જરૂર છે, તો ધૃતિ ડૉક્ટર કેસમાં તો એવું હતું કે એણે મમ્મી પપ્પાને કહ્યું, પણ મોટા ભાગે આપણા સમાજમાં એવું હોય છે કે એકબીજાની સાથે વાત જ નથી કરતા. ધારો કે કોઈને થયું, ધારો કે ધૃતિને ડાયગ્નોઝ થયું હોય કે ઓકે એને જરૂર છે માનસિક સ્વાસ્થ્યને માટે મદદની, તો એના મમ્મી પપ્પાએ મોટા ભાગે એવું જ કહ્યું હોય કે ઓકે આપણે વચ્ચે જ વાત રાખવાની છે, આ બીજા કોઈને ખબર ના પડવી જોઈએ. એ આપણો નોર્મલ ટોન છે સમાજમાં, એવું માને છે બધા, કારણ કે બધાને શરમ આવે, બધાને એવું લાગે કે આ એક કલંક છે, લાઈક અ બ્લેક સ્પોટ ઇન અવર લાઈફ. વી શુડન્ટ બી એવું વાતચીત કરવાની જ ના હોય, આપણે જ આ બધું એનો ઉકેલ લાવી દઈશું એમ. તો એ ખરેખર બહુ જ હાનિકારક છે, કારણ કે જો આપણી સામે કોઈ વાત કરવા માટે તૈયાર ના હોય, વાત કરવા માટે મળે નહીં કે આપણને શું થઈ રહ્યું છે, આપણા ફિલિંગ્સને અંદર બહાર બધું શું મગજમાં ચાલે છે, ક્યાં આગળ ખેંચાણ છે, એ બધું જો કોઈની સાથે વાતચીત આપલેનો ના થાય, તો પછી એ અંદર ને અંદર ખૂબ જ હાનિકારક છે રહીને. તો એ આપણે ખાસ વાતચીત કરીને આ મનમાંથી કાઢી નાખવાનું છે કે આ વાત કરવાથી હાનિ થાય છે. ખરેખર એકબીજા સાથે વાત કરવાથી એની બહુ જ મદદ થાય છે. So that's what happened with me, is when I started noticing other people, older women, Indian women, having these problems, I brought it up to them, and then they brought it up to me, and I said, they only became open when I shared my experience. When I shared my experience,
they became more open to sharing their experience and only open to seeking help after I told them I got help. I see. So ડોક્ટર ધૃતિનો એવો આપણા અનુભવ છે કે એને નોટિસ કરેલું, એને ખબર પડી કે પોતાને તો આવું છે જ અને પોતે મદદથી કેવી રીતના સારું થાય છે ધીમે ધીમે, તો પછી એને થયું કે બીજા કોઈ બહેનો ખાસ તો અને એનાથી મોટા બહેનો, એમાં પણ એને નોટિસ કરેલું કે એ લોકોને પણ મારા જેવો પ્રોબ્લેમ લાગે છે, એવું આમ હાવભાવ પરથી ખબર પડી કે એ લોકોના વ્યવહાર પરથી ખબર પડી. તો પછી એ લોકોની પાસે જઈને એણે પોતાની મૂંઝવણતા અને પોતાની સમસ્યા કઈ રીતે પસાર થઈ એ માનસિક સ્વાસ્થ્યની મદદ લેવા માટે એ પોતાનો અનુભવ એ લોકોને કીધો. એટલે પછી એ બહેનોને એ લોકોનો પણ પોતાનો શું અનુભવ છે, શું થઈ રહ્યું છે એ લોકોને, એ લોકો પણ એ લોકો સાથે વાત કરવા માંડ્યા, એકબીજાની સાથે આપલે થઈ વિચારોની. એટલે ધૃતિને ખ્યાલ આવ્યો કે મારા જેવા અનેક બહેનો છે બહાર, અનેક સ્ત્રીઓને આ જાતનો અનુભવ થઈ રહ્યો છે કે કશુંક મનમાં થાય અને મૂંઝવણ હોય, બોલી ના શકતા હોય અને મદદ ના લેતા હોય, એટલે અંદર ને અંદર બધી સમસ્યાઓ ચાલતી હોય છે. એટલે ખૂબ જ મદદરૂપ રહ્યું ધૃતિના માટે એ કે બીજા લોકોની સાથે વિચારોની આપલે કરવા માંડી અને બીજાને મદદ કરી શકી. અને મદદ કરી શકી. ડેફિનેટલી. Yeah. But everyone can do that. You can do that. We can do that. Anyone who says mental health is a normal thing, we have to say everyone needs it. Everyone needs to exercise. Everyone needs to help with their mental health. It's okay and it's normal. And if you don't, it's not healthy. The more we talk about it, the more people will get help. સો જેમ શારીરિક સ્વાસ્થ્ય માટે જાત જાતની કસરતો અને જાત જાતનું ખોરાકનો સંયમ એ બધું જરૂરી છે, એ રીતે માનસિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી એ છે કે એકબીજાની સાથે વાતો કરવાની, એકબીજાની સાથે સમજવાનું અને મદદની જરૂર હોય તો કહેવાનું, અને બહાર ડૉક્ટરને જરૂર હોય તો ડૉક્ટરની મદદ લેવાની. અને જેટલું જ અગત્યનું શરીરનું ધ્યાન રાખીએ છીએ એવી રીતના મનનું પણ ધ્યાન રાખવું જ જોઈએ. અને નહીં રાખીએ તો પછી આપણા સમાજમાં એના લીધે વધારે ને વધારે લોકો આવી રીતના પીડિત થતા રહેશે. અને મદદ કરીશું તો આ એક જે ડર છે કે માનસિક સ્વાસ્થ્ય એ બહુ ખરાબ વસ્તુ છે, એ ધીમે ધીમે ઓછો થઈ જશે અને બધા એકબીજાને મદદરૂપ વધારે થઈ શકશે. અને બે વાત જો એમને કીધી ઇમ્પોર્ટન્ટ છે. એક તો આપણે નોર્મલ વસ્તુ છે એટલે આપણે વાત કરીએ, અને બીજું વસ્તુ એ છે કે આ નોર્મલ વસ્તુ છે એટલે જ્યારે આપણે સાંભળીએ તો આપણે જજમેન્ટ ના કરીએ. જજમેન્ટના ડરને લીધે વાત નથી થતી. કે આપણે એવી વાત કેટલી વાર સાંભળી, ઓ આ તો આવી છે એટલે એનાથી કશું ના થાય, એની સાથે વાત જ ના કરો. કે આ તો સાઈક હોસ્પિટલમાં ગઈ છે એટલે આપણે કેટલું બધું આપણે આપણી સમાજની અંદર એકદમ કે આપણે પરફેક્ટ છીએ અને બીજા બધા આવા છે. અને જ્યાં સુધી આપણને કોઈ બીજાની વાત મળે તો આપણી અંદર લાગે ઓકે આપણે સારા છીએ, નહીં? એટલે એ જજમેન્ટ આપણે સ્ટોપ કરવું પડે. એ જજમેન્ટ હાનિકારક છે. એ જજમેન્ટ બધામાં આપણે જજમેન્ટ સ્ટોપ કરવું જોઈએ. બીકોઝ બધાની લાઈફની અંદર શું થાય છે એ આપણને ખબર નથી. જેવી રીતે એ લોકોને ખબર નથી કે આપણી લાઈફની અંદર શું થાય છે અને કેમ આપણને સારું લાગે છે કે કોઈનું જજમેન્ટ કરવામાં, બીજું આપણી અંદર કશું ખોટું છે એ આપણે કોઈ દિવસ વાત નહીં કરતા, પણ બીજા બધાને સાંભળીને જજમેન્ટ બહુ કરીએ છીએ. Well, I was judging myself, saying I was weak for having those feelings. It wasn't my fault. The more I realized, don't blame myself, just deal with the problem like a regular problem. Fix it, solve it, get treatment instead of blaming myself. If I keep blaming myself and we blame others for their mental health problems, the
worse their condition will become. સો પહેલા ડોક્ટરના એ કીધું કે આપણે સમાજમાં એકબીજાનો દોષ બહુ શોધીએ છીએ કે મેન્ટલ હેલ્થ એટલે કે આ માનસિક રીતે જો એને થોડી કમી હોય અથવા સ્વાસ્થ્ય એનું બરાબર ના હોય માનસિક રીતે તો આપણે માનીએ છીએ કે આ તો કંઈ કામનો જ નથી. એને એવું જ માનીએ કે આપણે એના કરતા પેલા સાઇક હોસ્પિટલમાં મૂકી દઈએ, એમ મેન્ટલ વોર્ડમાં જરૂર છે એને તો મૂકવાની, એ સમાજમાં કોઈ જાતની મદદરૂપ થઈ શકે એવો નથી વ્યક્તિ, એમ કરીને દોષ મૂકીને સાઈડમાં જ મૂકી દેતા હોઈએ છીએ. પહેલાના જમાનામાં એવું જ કરતા હતા લોકો. સહેજ પણ બાળક કે મોટો માણસ થોડોક મગજનો થોડો કમ હોય એનો વિચાર શક્તિ, તો એને બસ ગણકાતા જ નહોતા. રૂમમાં દૂર બેસાડી રાખે, કશા કામમાં ના લે, કશું એની જાતને કોઈ જાતનો સમાજમાં કોઈ જાતનો એને અંગત કોઈ ભાગ જ નહોતા આપતા. સો એ બધું પહેલા આપણે મગજમાંથી દૂર કરીએ અને એકબીજાને દોષ શોધવાને બદલે એનામાં શું સારું છે એ જોઈને આપણે વ્યક્તિ જોડે વ્યવહાર કરીએ તો પછી એને ખૂબ જ મદદરૂપ રહેશે, એ વ્યક્તિને અને આપણને પણ. અને પછી ડૉક્ટર ધૃતિ એ પણ કહે છે કે પહેલા તો પોતાની જાતમાં દોષ શોધવાનો નહીં, કે ધારો કે ખબર પડે કે ઓકે મારે માનસિક સ્થિતિ અત્યારે બહુ સારી નથી, તો એનો અર્થ એ નથી કે ઓ કેમ મને આવું થયું, ના થવું જોઈએ. એના બદલે થયું છે, હવે હું આગળ શું કરી શકું, બરાબર, એવું સમજવાનું અને એ સમજીને પછી એનાથી આગળના પગલાં લેવાના, તો તમે પોતાની જાતને મદદરૂપ થઈ શકશો. પણ તમે એવી જગ્યાએ બેસી જાઓ કે આ મને થયું જ કેમ, હું બહુ નકામી છું, મારાથી હવે કશું આગળ થશે જ નહીં અને પતી ગઈ વાત, તો પછી કશું જ થાય નહીં આગળ. સો પહેલી વસ્તુ એ છે કે પોતે નક્કી કરીને જાણી લેવું કે હા આ વસ્તુ મને થઈ છે અને હવે હું એની ટ્રીટમેન્ટ કે એની સારવાર કરવા માટે તૈયાર છું. સો લેટ્સ ગો, એ રીતે તૈયારી રાખવાની, તો જ તમને પોતાની જાતને મદદ કરી શકશો. અને એ જે પોતાનું સેલ્ફ જજમેન્ટ થાય છે એના લીધે જ આપણે વધારે એકલા થઈ જઈએ છીએ. અને પછી એવા વિચાર આવે છે કે આપણે આ દુનિયામાં ના હોય તો કેટલું સારું, અને બીજા બધાને સારું લાગશે ને આપણું પોતાનું પેન જતું રહેશે. એટલે don't judge yourself and don't judge anybody else. And it's levels of disease, like what you said, કે જો તમે પહેલેથી તમે માનો કે મારી પાસે કશું છે તો હું ડૉક્ટર પાસે જાઉં અને ટ્રીટમેન્ટ ચાલુ કરું, that's something that is treatable. Then if you wait and wait, you may get to the point where the only thing that you think to do is to kill yourself. સો એ ખબર પડે કે આપણામાં માનસિક સ્વાસ્થ્ય માટે મારે મદદની જરૂર છે ને બહાર ડૉક્ટર પાસે જવું છે, તો એ બહુ જ અગત્યની વાત છે. અને એ જ ખબર પડે તરત જ મદદ લેવી એ પણ બહુ જ અગત્યનું છે. કારણ કે તમે જેવી રાહ જોશો, વધારે ને વધારે સમય જશે તેમ તમારું મગજનું કન્ડિશન એવું થતું જશે કે તમને પોતાને લાગશે કે ના, બસ આ મને થયું છે, આનો કશો ઉપાય નથી, હું કશું કરી નથી શકવાનો અને હું આ દુનિયામાં કશો ઉપયોગી છું જ નહીં, મારા વગર આ દુનિયા વધારે સારી છે, એમ બધા ખોટા વિચારો, નક્કામાં વિચારો આવે મગજમાં અને તમારું મગજનું એકદમ બળ ઓછું જ થઈ જાય, એકદમ નિર્બળ તમે થઈ જાઓ અને એવી મગજની એવી ધારણા થઈ જાય કે બસ તમે હવે આ દુનિયામાં હો નહીં એ જ સારું છે. પોતાને મારી નાખવાની વિચારો આવે ને એવા બધા ખરાબ વિચારો આવે. એ પહેલા મદદ લેવાની એ બહુ જ અગત્યની છે, જ્યારે તમને ખબર પડે કે મારે મદદની જરૂર છે. અને આપણે આ ટોપિકનું છેલ્લું એક વાત કહીએ કે કોઈ વાર એવું થશે કે આપણા ફેમિલીની અંદર ને કે આપણે બી એવી જગ્યામાં હોય કે we are having mental health issues, but we don't believe there's any treatment or there's any need for treatment. And so when you start treatment, you don't see the difference because you're not fully compliant with the treatment, and therefore you continue to stop. And then that's where the family has to consistently say, you need the treatment because
you're not well, you're not yourself. So that's also a very difficult situation where we've been talking about people that acknowledge their own illness, but there are people that don't acknowledge their own illness. They acknowledge there's something, but they don't think it's as serious. And then when they get the treatment, they don't want to take it, or they take it one day and like, હવે તો મને કશું થયું નથી, આવું કશું ડિફરન્સ નથી, તો શું કામ લઉં? એના બદલે આ સાઈડ ઇફેક્ટ આમ થાય છે, સાઈડ ઇફેક્ટ તેમ થાય છે, મારે લેવું નથી. તો એ સિચ્યુએશનમાં what is your advice to handle that situation? I think the same, I always go to the same thing, that look at, you take medicine for your Lipitor. If you don't take medicine for your Lipitor, your heart will deteriorate. If you don't take your thyroid medicine, this will happen. If you don't take this, then your life will be, you act like this and everyone around you suffers. So while if you don't take your Lipitor, your thyroid medicine, only your body suffers. If you don't take these other medicines, everyone around you and yourself suffers too. Right. And then I go back to saying, I know how you feel, but it's necessary. I do it too. So the more of us that talk about that, that's the only way. You have to normalize it and say, it doesn't make you weak. Yeah. It doesn't make you wrong. It doesn't make you crazy. Yeah. It just means you have it. That's it. Yeah. Very simple. Go ahead. સો ડૉક્ટર હિનાનું ડૉક્ટર ધ્રુતિને પૂછવાનું એવું હતું કે ઘણા સિચ્યુએશનમાં એવું હોય છે કે તમે એકવાર માની ગયા કે તમારે કશી જરૂર છે દવાની, અને થોડો વખત લો અને પછી બંધ કરી દો, તમે નિયમિતતા ના જળાવતા હોય, તો એ સંજોગોમાં તમારી આજુબાજુ જો કુટુંબીજનોને ને બધાને ખબર હોય કે તમને આવું છે ને તમે લઈ રહ્યા છો દવા, તો તમને એ લોકો મદદરૂપ થઈ શકે કે ભાઈ એ લોકો તમને કહે કે ના, દવા લેતી હતી કે દવા લેતા હતા ત્યારે તમે વધારે સારું કન્ડિશનમાં હતા, અને અત્યારે તમે દવા બંધ કરી દો છો તો પછી એકદમ તમારું પહેલાના જેવું આમ થઈ જાય છે. એના કરતાં દવા ચાલુ રાખો, તમને પ્રોત્સાહન આપે કે દવા તમે કન્ટિન્યુ રાખો, ચાલુ રાખો, અને જે કંઈ તમારે ઈલાજ લેવાના છે એ લો. પણ ખબર ના હોય તો આવું ના થાય. એટલા માટે ફર્સ્ટ એવું છે કે આપલેની બહુ જ જરૂર છે, એકબીજાનો સપોર્ટ, એકબીજાનો સહાયતાની બહુ જ જરૂર છે. અને પછી હિના ડૉક્ટરે પૂછ્યું ધ્રુતિને કે તમારે આનો શું વિચાર છે કે આવું હોય તો કઈ રીતે તમે બંધ કરી દેવાનું મન થતું હોય ત્યારે કઈ રીતે તમારી જાતને તમે કહો કે ચાલુ જ રાખવું જોઈએ? તો ધ્રુતિ એવું કહેવાનું છે કે પોતાની જાતને એવું જ કહેવાનું કે આમાં જે મને થયું છે એમાં કશું ખરાબ નથી થયું, આ જે મને થઈ રહ્યું છે એમાં હું દોષી નથી, મારા મનને થોડી મદદની જરૂર છે અને મારે એ ચાલુ જ રાખવી પડે. જેમ તમે કોલેસ્ટ્રોલની મેડિસિન લેતા હોય રોજે અને તમે ના લો તો પછી તમારો કોલેસ્ટ્રોલ વધી જાય છે, તમે થાઇરોઇડની કોઈ દવા લેતા હોય અને તમે ના લો તો પછી તમારે થાઇરોઇડ પણ અપ એન્ડ ડાઉન થઈ જશે. એ પ્રમાણે આની પણ દવા લેવાની જ હોય છે અને રોજે લેવી જ પડે, સતત લેવો તો જ તમારું એનું કંટ્રોલમાં રહે લેવલ. અને એ નહીં લો તો તમારી જાતને તમે તો દુઃખી કરશો, અથવા શું કહેવાય, જેવું હતું પાછું થઈ જશે કન્ડિશન, પણ તમારી આજુબાજુ જે રહેતા હોય એને પણ તમારા વર્તનથી ખૂબ જ અસર થતી હોય છે. એટલે એ બહુ જ જરૂર છે કે તમે પોતાના માટે તો લો જ, પણ તમારી આજુબાજુ રહેતા હોય એ લોકોને માટે પણ આ દવા ચાલુ રાખવી જોઈએ. અને એ મગજમાં સતત રાખવાનું કે આ મારી શારીરિક જેમ જરૂર છે સ્વાસ્થ્યની, એવી રીતના માનસિક સ્વાસ્થ્ય માટે આ બહુ જ જરૂરી છે. અને આપણે વિચાર કરવાનો કે આ કોલેસ્ટ્રોલ મારો વાંક નથી, ડાયાબિટીસ આ મારો વાંક નથી. હા, જે થયું છે મને એ સ્વાસ્થ્યનો મારો વાંક નથી. થયું અને કેમિકલ એવું ઊંચું નીચું જે થાય છે એના માટે જરૂરી છે દવા. દવાની જરૂર છે, વાંક નથી. અને હોય તો તમારો વાંક નથી.
એટલે એમાંથી પોતાને જાતને પોતાને એમ કહીએ છીએ એમ પોતાનો વાંક કાઢવાની જરૂર નથી, પોતાને દોષ આપવાનો જરૂર નથી, બીજાને પણ દોષ આપવાનો જરૂર નથી. એકવાર સમજ પડી કે આ વસ્તુ થઈ છે તો પછી એનો આગળ શું ઈલાજ છે એનું વધારે ધ્યાન આપવાની જરૂર છે. પોતાની જાતને દોષી કરવાની જરૂર નથી, બ્લેમ કરવાની જરૂર નથી. એટલે સમયમાં આ તો બહુ મોટું ટોપિક છે, આપણે ખાલી શરૂઆત કરી છે. એમાં સમરીમાં નંબર 1, તમારો વાંક નથી, અમારો વાંક નથી, કોઈનો વાંક નથી, પણ આપણે ટ્રીટમેન્ટની જરૂર છે. અને જ્યારે ટ્રીટમેન્ટ તમે શોધો ત્યારે એ બી તમારે ખ્યાલ રાખવાનો છે કે આ તમારે પ્રોબેબલી લાઈફ ટાઈમની દવા છે. It's a chronic illness. તો લાઈફ ટાઈમની દવા છે અને તમારે લેવાની, અને અસર ના થાય તો કદાચ તમારે જુદી દવાની જરૂર છે. બંધ કરવાની જરૂર નથી, જુદી દવા કદાચની જરૂર છે. અને બીજું વસ્તુ કે આમાં કોઈ શરમ નથી. આપણે બધાને કે મારા શુગર છે, મારા પ્રેશર છે, તો ભાઈ મારા મેન્ટલ ઇલનેસ છે. બરાબર છે. અને હું દવા લઉં છું, અને મારું કામ પર જઉં છું, અને મારા છોકરાનો ખ્યાલ રાખું છું, ને મારા મા બાપનું ખ્યાલ રાખું છું, બધું બરાબર છે. એવી આપણે વાત કરીએ તો પછી બીજાને બી એવું લાગે કે જજમેન્ટ કરવાની જરૂર નથી. આમાં શું જજમેન્ટ કરવા, આ તો બધું નોર્મલ છે બધાની જેમ. અને પછી ત્રીજી વાત એ કે આપણે કોઈનું જજમેન્ટ ના કરીએ તો પછી ઇઝીલી વાત થાય, બધાથી વાત થાય કે we are accepting each other. એકબીજાનો શું કહેવાય, એકબીજાનો તો વાંક જ નથી, એ તો જોવાનું જ આપણે કે તારો વાંક નથી, મારો વાંક નથી. પણ જેમ મને થાય છે કે જેમ આપણું હૃદય આપણા શરીરનો ભાગ છે અને થાઇરોઇડ આપણા શરીરનો ભાગ છે, એવી રીતના મન પણ આપણા શરીરનો જ ભાગ છે. એટલે મનને આપણે જુદું કરવાની જરૂર જ નથી એવું મને લાગે છે આ વાતચીત ઉપરથી. That's I'm saying, not translating. I'm just saying it in my own head and translating for you. Like, so એવું આપણે વિચારીએ કે the mind is part of the body too. If you treat your heart ailment, thyroid ailment, why not treat your mental health too? Same way. So my mind is part of the body. So ઘણા લોકોને મગજનો પ્રોબ્લેમ હોય, કેમ ના હોઈ શકે? તમને પેટનો પ્રોબ્લેમ છે, મને હૃદયનો પ્રોબ્લેમ છે, સો એ દવા તમારે રોજે લેવી જ પડે. જેવી રીતના તમે ડાયાબિટીસની દવા લો છો, થાઇરોઇડની દવા લો છો, કોલેસ્ટ્રોલની દવા લો છો, એ સમજવાની બહુ જ જરૂરત છે કે માનસિક સ્વાસ્થ્યને પણ એટલી જ તમે અગત્યતા આપો અને દવા ચાલુ રાખો. Yeah. Anything else you want to add? Thank you. Thank you, Dhruti. Thank you, You're Dr. welcome. It was Thank you, excellent. ladies. Yeah, thank you. And For really wonderful discussion. મોટી ટોપિક છે અને આપણે બીજી વાર વાત કરીશું, પણ આ વન્ડરફુલ ઇન્ટ્રોડક્શન મળ્યું તમારા લીધે, બંનેને લીધે. And thank you very much. Thank you. You're welcome. Namaste.